લાડુ ગોપાલની જીદ અને તુલસીની માળા। એક સમયની વાત છે। એક બાલ ગોપાલ ભક્ત હતા જેમનું નામ માધવ હતું। માધવ પોતાના લાડુ ગોપાલને પોતાના દીકરાની જેમ માનતા। દરરોજ તેઓ બપોરે પોતાના હાથે બનાવેલી મિષ્ટાન અને ભોજન લાડુ ગોપાલને પ્રેમપૂર્વક પીરસતા। એક દિવસ માધવે લાડુ ગોપાલ માટે એક ખાસ ભોગ તૈયાર કર્યો। તેમાં લાડુ, પૂરી, શાક અને માખણ મિશ્રી જેવી અનેક વાનગીઓ હતી। માધવે બધી થાળીઓ સજાવી અને લાડુ ગોપાલને પ્રેમથી કહ્યું, હે મારા લાલ, મેં આજે તારા માટે ઘણી બધી વાનગીઓ બનાવી છે, ચલ જમવા બેસી જા। લાડુ ગોપાલ, જે ખરેખર માધવની ભક્તિથી પ્રસન્ન હતા, મૂર્તિ સ્વરૂપે પ્રગટ થયા અને થાળી પાસે બેઠા। માધવ તો આ દ્રશ્ય જોઈને ભાવ વિભોર થઈ ગયા। લાડુ ગોપાલે એક લાડુ હાથમાં લીધો પણ ખાધો નહીં। તેમણે માધવ તરફ જોયું અને કહ્યું, માધવ, હું આજે આ ભોગ નહીં જમું। માધવે ગભરાઈને પૂછ્યું, કેમ મારા લાલ, શું મેં કંઈ ભૂલ કરી છે? ગોપાલે મધુર સ્મિત સાથે કહ્યું, માધવ, તે બધી વાનગીઓ પ્રેમથી બનાવી છે, પણ એક વસ્તુ ભૂલી ગયો છે। માધવે ચિંતામાં આજુબાજુ જોયું, શું રહી ગયું છે? તારા પ્રિય માખણ મિશ્રી પણ છે, લાડુ પણ છે। ત્યારે ગોપાલે પોતાની ગરદન પર પહેરેલી તુલસીની માળા તરફ ઇશારો કર્યો અને કહ્યું, માધવ, તે ભોગમાં તુલસીનું એક પાન નથી મૂક્યું। મારા માટે ભોગનો સ્વાદ એ ભક્તિ અને તુલસીના પાનથી જ પૂર્ણ થાય છે। તુલસી એ માત્ર એક છોડ નથી, પણ ભક્ત અને ભગવાન વચ્ચેના પ્રેમ અને વિશ્વાસનું અતૂટ બંધન છે। માધવને પોતાની ભૂલ સમજાઈ। તેઓ તરત જ બગીચામાં ગયા અને એક તાજું તુલસીનું પાન તોડી લાવ્યા। તેમણે એ પાન ભોગની દરેક વાનગી પર પ્રેમથી મૂક્યું। જ્યારે માધવ પાછો ફર્યો ત્યારે લાડુ ગોપાલ પ્રસન્ન થઈ ગયા। તેમણે હસીને કહ્યું, હવે આ ભોગ પૂર્ણ થયો, અને તેમણે પ્રેમથી બધી વાનગીઓ આરોગવાનું શરૂ કર્યું। આ વાર્તા આપણને શીખવે છે કે ભલે આપણે ભગવાનને કેટલી પણ મોંઘી અને સ્વાદિષ્ટ વસ્તુઓ અર્પણ કરીએ, પણ જો તેમાં ભક્તિનો ભાવ અને તુલસીનું પાન ન હોય તો એ ભોગ અધૂરો ગણાય છે। તુલસી એ માત્ર એક છોડ નથી, પણ ભક્ત અને ભગવાન વચ્ચેના પ્રેમ અને વિશ્વાસનું અતૂટ બંધન છે। અરે ગોમતીજીના કાંઠડે ને સમુદ્રના સીમાડે દ્વારકા વાળો બાપ, ગોમતીજીના કાંઠડે ને સમુદ્રના સીમાડે નગરી રૂડી શોભતી જ્યાં કાનો મારો બિરાજે જગતનો ઈ નાથ મારો સાંભળ્યો છે રાજા। જગતનો એ નાથ મારો સાંભળ્યો છે રાજા। માર દ્વારિકાનો, માર દ્વારિકાનો, માર દ્વારિકાનો રાજા રાખે સૌને તાજા માજા। માર દ્વારિકાનો રાજા રાખે સૌને તાજા તાજા માજા। જય દ્વારકાધીશ બાપ। આવી સોનાલી નગરી વાળો દેવ મારો દ્વારિકા વાળો માધવ તારી મેળીમાં બોલે રીણામો રણ છોડ રંગીલા રંગીલા રણ છોડ